હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે દશેરા માટે ફાફડા બનાવશું. દશેરાના દિવસે ફાફડાની જલેબી, કાચા પપૈયાનો સંભારો, બેસનની કઢી અને તળેલા લીલા મરચાં સાથે ખાવામાં આવે છે. ફાફડા આપણે નોર્મલી બજારમાંથી જ ખરીદીને લાવીએ છીએ, કારણ કે ઘરે આપણાથી માર્કેટ જેવા ફાફડા બનતા નથી. આજે બબલ્સ તમે જોઈ રહ્યા છો ફાફડાની ઉપર, એ પરફેક્ટ ફાફડાની નિશાની છે. જો આ રીતના બબલ્સ ફાફડા પર આવી જાય, મતલબ કે તમારા ફાફડા પરફેક્ટ બન્યા છે. આજે હું તમને પરફેક્ટ માપ સાથે ફાફડા બનાવવાનું શીખવાડીશ અને સાથે જ કઈ કઈ વાતોનું ધ્યાન રાખવું એ પણ હું તમને શીખવાડીશ. જો તમને આ રેસીપી પસંદ આવી તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ચલો ફાફડા બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં મેં એક થાળો લઈ લીધો છે, જેમાં આપણે કપથી માપીને 1.5 કપ જેટલો બેસન એડ કરી દઈશું. બેસનને મેં આ બાઉલમાં પહેલેથી ચાળી લીધો છે અને હવે આપણે આ રીતે લેવલ કરીને માપીને 1 કપ જેટલો બેસન થાળામાં નાખી દઈશું. દબાવીને નથી ભરવાનો, આવી રીતે લેવલ કરીને જ ભરશું. તો 1 કપ બેસન મેં નાખી દીધો છે અને બીજો હું હવે એનો અડધો કપ એટલે કે ટોટલ 1.5 કપ બેસન આપણે લઈ રહ્યા છીએ. અને આજે મારો એક કપ છે એ 200 mlનો કપ છે, એ હિસાબથી તમારે લેવાનું છે. અને અહીંયા મેં ગાયછાપ બેસન યુઝ કર્યો છે. તો હવે આપણે આમાં અડધી ચમચી જેટલો અજમો નાખશું, પોણી ચમચી જેટલું મીઠું નાખશું. 1 ચમચીથી થોડું ઓછું મીઠું છે, પણ તમારે 1 ચમચી નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. 1/4 ટીસ્પૂન જેટલો બેકિંગ સોડા નાખશું. હવે આમાં આપણે મોણ માટે તેલ નાખશું 1.5 મોટી ચમચી જેટલું. તો આ 1 મોટી ચમચી જેટલું તેલ છે અને એની પાછળનું અડધું ટેબલ સ્પૂન એટલે કે અડધી મોટી ચમચી જેટલું તેલ નાખશું. તેલ મેં રૂમ ટેમ્પરેચરનું લીધું છે, ગરમ તેલ નથી. અને અહીંયા મેં સનફ્લાવર ઓઇલ યુઝ કર્યું છે, તમે કોઈ પણ બીજું ઓઇલ યુઝ કરી શકો છો. હવે આ બધી જ વસ્તુઓને આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. જે પણ તેલ, મીઠું, સોડા આપણે નાખ્યો છે એ બધું જ લોટમાં સારી રીતે મિક્સ કરી દેવાનું છે. અને પ્લીઝ આ જ મેઝરમેન્ટ તમે ફોલો કરજો. કંઈક પણ આમાંથી વધારે ઓછું ના કરતા, નહીં તો ફાફડા સારા નહીં બને. તો હવે મેં 1/4 કપ જેટલું અહીંયા પાણી લીધું છે, જે આપણે થોડું થોડું નાખીને મીડિયમ સોફ્ટ લોટ બાંધવાનો છે. લોટ વધારે કઠણ કે વધારે પોચો એવો નથી બાંધવાનો, મીડિયમ સોફ્ટ જ બાંધશું. અને લોટ બાંધ્યા પછી આપણે આને 3 થી 4 મિનિટ માટે મસળવાનું નથી ભૂલવાનું, તો જ ફાફડા સારા બનશે. તો હવે હું મીડિયમ સોફ્ટ લોટ બાંધી લઈશ. તમે જોઈ શકો છો 1/4 કપમાંથી ફક્ત અડધું જ પાણી યુઝ થયું છે. આમાં જ લોટ મારો સરસ બંધાઈ જશે. મેં મીડિયમ સોફ્ટ લોટ બાંધી લીધો છે. એકદમ વધારે સોફ્ટ કે એકદમ વધારે હાર્ડ નથી બાંધવાનો. તમે જોઈ શકો છો મીડિયમ સોફ્ટ જ છે. અને 3 થી 4 મિનિટ એને મસળશું તો જ આપણા ફાફડા ઉપર બબલ્સ આવશે. તો હવે આપણે આમાંથી લંબગોળ લુવા તોડી લઈશું. લુવા આપણે ગોળ નથી તોડવાના, આ રીતે લંબગોળ તોડીશું. તો આ રીતે બધા જ લુવા હું રેડી કરી લઈશ, પછી આપણે ફાફડા બનાવશું. ફાફડા બનાવવા માટે મેં આ રીતનું એક લાકડાનું પાટિયું લઈ લીધું છે, જેના ઉપર આપણે લુવો મૂકીને હથેળીની મદદથી આ રીતે ખેંચીને લાંબુ કરવાનું છે. થોડું પ્રેશર નાખીને આપણે આગળની તરફ લાવવાનું છે. અને ફાફડા ઘસ્યા પછી હાથમાં થોડુંક આ રીતે લોટ ચોંટશે તો એને આપણે ચપ્પુથી કાઢી લઈશું. તો આ રીતે હવે એક ચપ્પુની મદદથી આપણે એને ઘસીને છોડાવી લેવાનો છે. એક બાજુ ચપ્પુ ફાફડા નીચે નાખી દીધો પછી આપણે સ્ટોપ નથી થવાનું, ગભરાયા વગર લાંબુ ખીચીને એને કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો માર્કેટ જેવો જ પતલો ફાફડો બન્યો છે. તો હવે જે એક્સેસ પાર્ટ લાકડા પર ચીપકી ગયો હતો એને પણ આપણે કાઢીને ફરીથી આને યુઝ કરી લઈશું. તો હવે ફરીથી આપણે સેમ એ જ રીતે બીજો ફાફડો બનાવી લઈશું. આ રીતે ખેંચીને પ્રેશર આપીને આગળની તરફ લાવવાનું છે. અને હવે આપણે એને ચપ્પુથી કાઢી લઈશું. ધ્યાન રાખવાનું છે કે ચપ્પુ આપણે એકદમ સીધો જ રાખવાનો છે. જો વાંકો ચૂકો રાખશો તો ફાફડો નીકળશે નહીં. તો આને પણ એક પ્લેટમાં મૂકી દઈશું. તો સેમ ફરીથી એ જ રીતે બધા જ ફાફડા આપણે બનાવી લેવાના છે. અને ફાફડા બનાવતી વખતે સૌથી પહેલાં તમારે હાથ એકદમ હેન્ડવોશથી ક્લીન કરી લેવાના છે, કારણ કે આપણે આ રીતે ફાફડા ઘસીએ છીએ તો જો આપણા હાથ ગંદા હશે તો બધો જ ડર્ટ ફાફડામાં જતો રહેશે. એટલે જ હાથ ક્લીન કરીને જ પછી આ પ્રોસેસ કરવાની છે. અને આ જે બોર્ડ છે એને પણ મેં એક વખત સાફ પાણીએ ધોઈ લીધું છે. અને જે લાકડાનું બોર્ડ હોય એ જ આપણે યુઝ કરવાનું છે. જો તમે એમ વિચારતા હોય કે કિચન પ્લેટફોર્મ ઉપર આપણે ઘસીએ તો એ બિલકુલ નહીં બને. તો એક ફાફડો બનાવીને મેં સાઈડ પર મૂકી દીધો છે. સેમ એ જ રીતે હું બીજો ફાફડો પણ બનાવી લઈશ. હું અહીંયા કોઈ જ કેમેરો કટ નથી કરતી, જે પણ કરું છું એ તમારી સામે જ છે, કે જેથી તમને સારી રીતે સમજ પડી શકે. અને ફાફડા બનાવવા માટે 2 થી 3 વખત તમારે પ્રેક્ટિસ કરવી પડશે. મેં પોતે પણ 2 થી 3 વખત પ્રેક્ટિસ કરી છે અને પછી પરફેક્ટ બન્યા છે. ત્યારે જ હું આ રેસીપી તમારી સાથે શેર કરી રહી છું. જો તમારો લોટ સરસ રીતે બંધાયેલો હશે તો ફાફડા પણ સરસ આ રીતે લાંબા થઈ જશે
અને જ્યારે ફ્રાય કરશું ત્યારે પણ સરસ ફૂલશે. તો આને પણ આપણે કાઢી લઈશું. ફાફડા બનાવવામાં બધો જ ખેલ લોટ બાંધવા પર જ છે. જો તમે મોણ વધારે નાખી દેશો તો પણ ફાફડા આ રીતે ખેંચાઈને લાંબા નહીં થાય. એટલે લોટ બાંધવામાં ખાસ ધ્યાન આપવાનું છે. અને જે બોર્ડ યુઝ કરો એ લાકડાનું જ હોવું જોઈએ. અને જે બોર્ડ યુઝ કરો એને તેલથી ગ્રીસ બિલકુલ નથી કરવાનું. એમાં જ આપણે ડાયરેક્ટ ફાફડા બનાવી લઈશું. તો સેમ આ જ રીતે બધા જ ફાફડા આપણે બનાવી લઈશું. એક વખત આપણે ચપ્પુ નીચે નાખી દઈએ ફાફડાની નીચે, પછી આપણે ગભરાવાનું નથી. તરત જ એને સ્ટ્રેટ ખેંચીને કાઢી લેવાનું છે આ રીતે. તો હવે આ બધા ફાફડાને આપણે એક પ્લેટમાં મૂકી દઈશું. અને હવે આપણે બધા જ ફાફડા ફ્રાય કરી લઈશું. તેલ જ્યારે સારી રીતે ગરમ થઈ જાય તો આપણે એક એક ફાફડા તેલમાં નાખીને એને ફ્રાય કરી લઈશું. અને ફ્રાય કરવા માટે આનાથી પણ મોટી કઢાઈ જોઈએ, પણ મારી પાસે આ જ સાઇઝની કઢાઈ છે એટલે હું આ યુઝ કરું છું. તમે જોઈ શકો છો ફાફડા ઉપર બબલ્સ આવવાના શરૂ પણ થઈ ગયા છે. તો હવે આપણે આને બીજી બાજુ ટર્ન કરી લઈશું. 2 થી 3 વખત ટર્ન કરીને આપણે ફાફડાને ફ્રાય કરવાના છે. એકદમ લાલ નથી કરવાના, બસ 1 થી 1.5 મિનિટ માટે આપણે એને સ્લો ફ્લેમ ઉપર ફ્રાય કરીશું. જો તમે એકદમ વધારે ફ્રાય કરી લેશો તો ફાફડા ખાવામાં કડક લાગશે. તો બધા જ ફાફડા આ રીતે આપણે પલટાવીને ફ્રાય કરતું રહેવાનું છે. ફાફડાને 2 થી 3 વખત મેં ફેરવીને ફ્રાય કરી લીધા છે. તો હવે આ થઈ ગયા છે અને આપણે બહાર કાઢી લઈશું. બિલકુલ માર્કેટ જેવા જ ખસ્તા ફાફડા બન્યા છે. તમે એક વખત આ મેઝરમેન્ટથી આ રેસીપી ચોક્કસ ટ્રાય કરજો. તો જેમાં મેં લોટ બાંધ્યો હતો એ જ થાળામાં મેં આ ફાફડા કાઢી લીધા છે. ફરીથી આપણે બાકીના બધા ફાફડાને પણ ફ્રાય કરી લઈએ. અને લોટ બાંધતી વખતે ભૂલથી પણ આપણે એમાં હળદર નથી નાખવાની, નહીંતર જ્યારે તમે એને ઓઇલમાં ફ્રાય કરશો તો એ લાલ થઈ જશે. અને જો હળદર નાખવી જ હોય તો બસ 1 ચપટી જેટલી જ નાખો, પણ હું તો ના જ પાડું છું કે હળદર ના જ નાખો. તો આ ફાફડાને પણ આપણે સ્લો ફ્લેમ ઉપર ફ્રાય થવા દઈશું. આ ફાફડા પણ ફ્રાય થઈ ગયા છે. તો આપણે આને પણ કાઢી લઈશું. અને ફાફડા ઉપર આ રીતના પરપોટા આવે, બબલ્સ આવે એટલે કે તમારા ફાફડા પરફેક્ટ બન્યા છે. બબલ્સ એ પરફેક્ટ ફાફડાની નિશાની છે. તો આને આપણે હવે સર્વ કરી લઈએ. ફ્રેન્ડ્સ, ફાફડાને મેં બેસનની કઢી, જલેબી અને ફ્રાય કરેલા લીલા મરચાં સાથે સર્વ કર્યું છે. જો તમારે જલેબીના વિડીયો જોવા હોય તો બંને જાતની જલેબી મેં ચેનલ ઉપર બતાવી છે, ઇન્સ્ટન્ટ જલેબી પણ અને આથાવાળી જલેબી પણ. તો એ બંને વિડીયોની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. અને બેસનની કઢી સાથે મેં એને સર્વ કર્યું છે, જે ખૂબ જ ટેસ્ટી લાગે છે. બેસનની કઢીની પણ રેસીપીની લિંક હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. સબસ્ક્રાઇબ બટનની બાજુમાં જે બેલ આઇકન છે એને પણ દબાવી દો, જેથી તમને મારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. જો તમારે મારો આ જ વિડીયો ગુજરાતીમાં, હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી આવજો.